જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક શેખલિયા। આઈસીએસના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે વિટામિન વિશે જોવાના છીએ કે કયા વિટામિનથી કયો રોગ થાય છે, તેનું રાસાયણિક નામ શું છે, અને આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો એના માટેના પ્રાપ્તિ સ્ત્રોત ક્યાં છે, જેથી કરીને તમને આના માટેનો જે પરીક્ષામાં પ્રશ્ન પૂછાતો હોય અને તો તમને આવડી જાય। અને વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ હશે કે બિન સચિવાલયની પરીક્ષા હોય, જીપીએસસીની પરીક્ષા હોય, ડીવાયએસઓની હોય, એસટીઆઈની કોઈ પણ પરીક્ષા હોય તો એની અંદર સામાન્ય વિજ્ઞાન અને વિજ્ઞાન ટેકનોલોજીના ટોપિક પૂછાતા હોય છે। તો આની અંદર વિટામિનનો એક ટોપિક એવો છે કે વારંવાર પૂછાય છે। હવે જો આ વિટામિનનો ટોપિક તમને આવડતો હશે તો તમારો 1 માર્ક પાકો છે। એટલા માટે આટલા જે વિટામિન છે એ તમારે ગોખી નાખવાના છે અને એમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એ તમને આવડી જાય। તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ એના વિષયમાં શું માહિતી છે। તો વિટામિનની વાત કરીએ તો વિટામિનની શોધ કોણે કરી હતી? તો ઈસવીસન 1911માં કાસિમીર ફંક નામના વૈજ્ઞાનિકે વિટામિનની શોધ કરી હતી। તમારે ગોખીને લેવાનું જ છે, બરોબર? યાદ રાખવું કેવું એ કરતાં હું એમ જ કહીશ કે તમે ગોખી નાખો, બરોબર? હવે બીજું શું છે? તો વિટામિન કાર્બનિક સંયોજન છે તથા તે ઉર્જા ઉત્પન્ન કરતો નથી, પરંતુ તે અલ્પ પ્રમાણમાં દેહધાર્મિક કાર્ય માટે જરૂરી છે। બીજું વિટામિનનું કામ શું છે? તો વિટામિન આપણા શરીરને રોગોથી રક્ષણ આપવામાં મદદ કરે છે। તમને પરીક્ષામાં પૂછાણું હોય વિધાન સ્વરૂપે વિટામિન શું કાર્ય કરે છે, તો વિટામિન આપણા શરીરને રોગોથી રક્ષણ આપવામાં મદદ કરે છે। હવે કયો વિટામિન છે એનું નિર્માણ શરીરની અંદર જ થઈ જાય છે? તો વિટામિન ડી અને કે નું નિર્માણ શરીરમાં જ થાય છે। કયા વિટામિનનું નિર્માણ શરીરમાં થાય છે? તો વિટામિન ડી અને કે, તો ડી કે યાદ રાખવાનું, બરોબર? વિટામિન પછી હવે આગળ જોઈએ, વિટામિનની દ્રાવ્યતાના આધારે તેના કેટલા પ્રકાર પડે છે? 2 પ્રકાર પડે છે કે જલ દ્રાવ્ય વિટામિન અને ચરબી દ્રાવ્ય વિટામિન। જલ દ્રાવ્ય વિટામિન એટલે વોટર સોલ્યુબલ વિટામિન અને ચરબી દ્રાવ્ય વિટામિન એટલે ફેટ સોલ્યુબલ વિટામિન। હવે જલ દ્રાવ્ય વિટામિન કયા કયા છે? તો બી અને સી એ પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે ચરબીમાં દ્રાવ્ય હોય એવા એ, ડી, ઈ અને કે। તો હવે આને કેવી રીતે યાદ રાખવું કે ચરબીમાં દ્રાવ્ય હોય વિટામિન? તો કીડા, બરોબર? કીડા કયા વિટામિન ચરબીમાં દ્રાવ્ય છે? તો કીડા। તો વિટામિન કે, વિટામિન ઈ, વિટામિન ડી અને વિટામિન એ ચરબીમાં દ્રાવ્ય છે, જ્યારે એ સિવાયના વિટામિન એટલે કે બી અને સી એ જલમાં દ્રાવ્ય છે, પાણીમાં દ્રાવ્ય છે। તો શું સૂત્ર યાદ રાખવાનું છે? કીડા, ચરબીમાં દ્રાવ્ય વિટામિન કયા? કીડા। તો કે, ઈ, ડી, એ ચરબીમાં દ્રાવ્ય। હવે આગળ જોઈએ કે હવે વિટામિન છે એના રાસાયણિક નામ શું છે, એની ખામીથી કયો રોગ થાય છે અને એનો પ્રાપ્તિ સ્ત્રોત કયો છે? તો એના માટેના તમને ડાયરેક્ટ એમસીક્યુ પણ પૂછાઈ શકે અને એના માટેના તમને જોડકા જોડો એમ પણ પૂછાઈ શકે। અને ઘણી બધી પરીક્ષામાં તમારે પાછલા વર્ષોના પેપરોએ જોઈ લેવાની છૂટ છે કે એની અંદર તમને પૂછેલું જ હશે કે વિટામિન એ છે એનું રાસાયણિક નામ શું થાય, વિટામિન B1નું રાસાયણિક નામ શું છે, અથવા એનાથી કયો રોગ થાય છે એ પણ તમને આપેલું હોય છે જોડકામાં। તો જોડકા જોડવામાં ખૂબ પૂછાય છે, એટલા માટે તમારે આ યાદ રાખી જ લેવાનું છે કે એનું શું રાસાયણિક નામ છે અને એનો ખામીથી થતો રોગ કયો છે। તો વિટામિન એ, તો વિટામિન એનું રાસાયણિક નામ કયું? રેટિનોલ। એનાથી થતો રોગ કયો છે? તો દ્રષ્ટિહીનતા અથવા રતાંધળાપણું, બરોબર? હવે આપણે બધા કહેતા હોય છે કે કોઈને નંબર વધારે હોય એટલે શું કે તને નંબર છે એટલા માટે તું લીલા શાકભાજી ને એવું બધું ખા, બરોબર? એટલે રેટિનોલ વિટામિન એની ખામી હોય એટલા માટે નંબર એને આવેલા હોય, એને કયું કહેવાય? રાસાયણિક નામ રેટિનોલ અથવા દ્રષ્ટિહીનતા અને રતાંધળાપણું નામનો એનો રોગ થાય છે। હવે એના માટેના પ્રાપ્તિ સ્ત્રોત ક્યાં ક્યાં છે? તો દૂધ, ઈંડા, મગફળી, પનીર, ગાજર અને માછલીના યકૃતનું તેલ, જેને કોડ લીવર ઓઇલ પણ કહેવામાં આવે છે। જો વિટામિન એની ખામી હોય તો એના માટેના પ્રાપ્તિ સ્ત્રોત આ છે, જેથી તમે જો ખાશો તો તમને વિટામિન એની જે ઉણપ છે એ દૂર થઈ જશે। હવે વિટામિન B1, હવે વિદ્યાર્થી મિત્રો અહીં ખાસ યાદ રાખજો કે વિટામિન બી ના જોડકા તમને પૂછાય। હવે આપણે વિટામિન બી ને નેગ્લેક્ટ કરતા હોય છે, વિટામિન એ, વિટામિન B1 યાદ રાખી લઈએ, પછી વિટામિન સી, વિટામિન ડી ને વિટામિન ઈ ને કે યાદ રાખી લઈએ, પણ એના જે સબ પેટા પ્રકાર છે વિટામિન B1, B2, B3 એ યાદ રાખતા નથી, પરંતુ પરીક્ષામાં કેવું પૂછાય એવું જ પૂછાતું હોય છે। તો જોઈ લઈએ વિટામિન B1નું નામ શું છે? થાઇમિન છે। એનાથી કયો રોગ થાય છે? તો બેરી થાય છે। જે કયો રોગ છે? તો ચેતાતંત્રનો રોગ છે। બેરી કયો રોગ છે? ચેતાતંત્રનો રોગ છે। એના માટેના પ્રાપ્તિ સ્ત્રોત કયા છે? તો દરિયાઈ ખોરાક, બરોબર? સી ફૂડ એટલે કે તમારે માછલી ને એવું બધું ખાવાનું,
ત્યાર પછી ઈંડા અને સ્પ્રાઉટ ધાન્યો, બરોબર. આ એના પ્રાપ્તિ સ્ત્રોતો છે. હવે વિટામિન B2 જે જોઈ લઈએ તો એનું કયું રાસાયણિક નામ છે, તો રાઇબોફ્લેવિન વિટામિન B2નું રાસાયણિક નામ છે. એનાથી કયો રોગ થાય છે એની ઉણપથી, તો જીભ ફાટે, ચામડી ફાટવી, આંખ લાલ થવી એ વિટામિન B2ની ખામીથી થતા રોગ છે. જો વિટામિન બીની ઉણપ હોય તો શું કરવું જોઈએ, તો માંસ, લીલા શાકભાજી અને દૂધ ખાવા જોઈએ. હવે વિટામિન B3ની વાત કરીએ તો વિટામિન B3 એનું રાસાયણિક નામ શું છે, તો નિયાસિન એનું રાસાયણિક નામ છે. એની ખામીથી થતો રોગ કયો છે, તો પેલાગ્રા એનાથી ખામીથી થતો રોગ છે, જેને ચામડીમાં સોજો આવી ગયો એમ કહેવાય છે, બરોબર. હવે એના માટેના પ્રાપ્તિ સ્ત્રોત ટમેટા, બટાટા, મગફળી, માંસ અને દૂધ. આગળ જોઈએ વિટામિન B5 પેન્ટેથોનિક એસિડ. વિટામિન B5નું રાસાયણિક નામ શું, પેન્ટેથોનિક એસિડ. એનાથી થતો રોગ પેરાસ્થેસિયા અને જે ચેતાતંત્રનો રોગ છે. તો બેરી અને પેરાસ્થેસિયા એ બે ચેતાતંત્રના રોગ છે. હવે કેના પ્રાપ્તિ સ્ત્રોતો છે એના, મશરૂમ, માછલી, ઈંડા, માંસ, સૂરજમુખીના બીજ અને શક્કરિયા. હવે વિદ્યાર્થી મિત્રો તમને કહું કે આ તમારે યાદ રાખી જ લેવાનું છે, બરોબર. વારંવાર રિવિઝન કરશો એટલે યાદ રહી જશે. એના માટેની કોઈ શોર્ટકટ ટ્રીક ન હોય કે આ કેવી રીતે યાદ રાખવું, બરોબર. હવે આગળ જોઈએ વિટામિન B6. તો પાયરિડોક્સિન એની રાસાયણિક નામ છે. કયો રોગ થાય છે, એનિમિયા, પાંડુ રોગ થાય છે. પ્રાપ્તિ સ્ત્રોત અનાજ, માંસ, કોડ લીવર ઓઇલ. હવે આગળ જોઈએ વિટામિન B7 બાયોટીન રાસાયણિક નામ છે. એનાથી થતો રોગ કયો છે, લકવો, વાળ ખરવા એ એનાથી થતા રોગ છે. પ્રાપ્તિ સ્ત્રોત માંસ, ઈંડા, કોડ લીવર ઓઇલ એના પ્રાપ્તિ સ્થાન છે. ફરીવાર જોઈ લે વિટામિન A રેટિનોલ, વિટામિન B1 થાઇમિન, વિટામિન B2 રાઇબોફ્લેવિન, વિટામિન B3 નિયાસિન, વિટામિન B5 પેન્ટેથોનિક, વિટામિન B6 પાયરિડોક્સિન, વિટામિન B7 બાયોટીન. હવે આગળ જોઈએ વિટામિન B9 ફોલિક એસિડ, બરોબર. તમને ફોલિક એસિડની ઘણી વાર તમે ટેબ્લેટ પીતા હશો, બરોબર. તો એનાથી કયો રોગ થાય છે એની ઉણપથી, તો એનિમિયા, પાંડુ રોગ થાય છે. કઠોળ, ખાટા ફળો, લીલા પાંદડાવાળી શાકભાજી અને બીટમાંથી B9 મળે છે. હવે વિટામિન B12 તો એનું રાસાયણિક નામ શું છે, તો સાયનોકોબેલોમાઇન એનું રાસાયણિક નામ છે. કયો રોગ થાય છે, એનિમિયા, પાંડુ રોગ થાય છે. દૂધ અને માંસ. આ ખાસ યાદ રાખજો વિટામિન B12 સાયનોકોબેલોમાઇન એ, બરોબર. પરીક્ષામાં પૂછાવાની ખૂબ સંભાવના ધરાવે છે. હવે વિટામિન C જોઈ લઈએ તો વિટામિન Cનું રાસાયણિક નામ શું છે, એસ્કોર્બિક એસિડ છે. એનાથી કયો રોગ થાય છે, તો સ્ક્રવી નામનો રોગ વિટામિન Cની ઉણપથી થાય છે. એમાં શું હોય તો પેઢામાંથી લોહી નીકળવું, ઘામાં રૂજ આવવા માટે વધુ સમય લાગે એ સ્ક્રવી રોગ છે, બરોબર. હવે કેમાંથી વિટામિન C મળે, તો બધા જ ખાટા ફળો અને આમળામાં સૌથી વધુ હોય છે. વિટામિન Cનો સ્ત્રોત તો તમને ખબર પડી જાય, ખાટા ફળ હોય એની અંદર વિટામિન C હોય, પણ સૌથી વધુ કેમાં હોય, તો આમળામાં હોય છે, બરોબર. પછી વિટામિન Dની વાત કરીએ તો વિટામિન D કેલ્સીફેરોલ, આ તો યાદ રહી જ જાય. વિટામિન D કેલ્સીફેરોલ એનાથી કયો રોગ થાય છે, રિકેટ્સ એટલે કે સુક્તાન થાય છે અને બાળકોમાં થાય. પુખ્ત વ્યક્તિઓમાં ઓસ્ટિયો મલેશિયા પણ થાય છે, બરોબર. એક હાડકાને લગતો રોગ છે. વિટામિન Dની ઉણપથી હાડકાને લગતો રોગ થાય અને એનું નામ શું છે, રિકેટ્સ. રાસાયણિક નામ કેલ્સીફેરોલ. પ્રાપ્ત સ્ત્રોત સૂર્યપ્રકાશ, દૂધ અને કેળા. એટલા માટે વિદ્યાર્થી મિત્રો તમારે 15-20 મિનિટ સૂર્યપ્રકાશમાં ઊભું રહેવું જોઈએ, સવારનો જે કૂણો તડકો હોય એમાં, જેથી કરીને તમને વિટામિન Dની ઉણપ ના થાય. હવે વિટામિન Eની વાત કરીએ તો વિટામિન Eનું નામ શું છે, ટોકોફેરોલ. શું થાય એનાથી રોગ, પુરુષોમાં નપુંસકતા, સ્ત્રીઓમાં વંધ્યત્વ અને પાંડુ રોગ. કેનામાંથી પ્રાપ્ત સ્ત્રોત થાય, દૂધ, માખણ, લીલા પાંદડાવાળા શાકભાજી. વિટામિન E ટોકોફેરોલ, બરોબર. એનું રાસાયણિક આગળ જોઈએ વિટામિન K ફિનોક્વિનોલોન, બરોબર. વિટામિન Eનું રાસાયણિક નામ શું થાય, ફિનોક્વિનોલોન. શું થાય, લોહી ન જામે ને રક્તસ્રાવ થાય છે. બીજો એનો પ્રાપ્તિ સ્ત્રોત શું છે, તો ચયાપચયની ક્રિયા દ્વારા એ ઉત્પન્ન થાય છે અને લીલા શાકભાજી અને ટમેટા, બરોબર. આપણે હમણાં જોયું કે D અને K એ શરીરની અંદર ઉત્પન્ન થાય છે, D અને K, DK. તો વિટામિન એનું કેનું પૂરું નામ શું, રાસાયણિક નામ શું થશે, ફિનોક્વિનોલોન, બરોબર. આ રીતે તમારે દરેક રાસાયણિક નામ છે, દરેક વિટામિનના યાદ રાખી લેવાના છે. જોડકા જોડવામાં પ્રશ્ન પૂછાય જ છે. તમારો એક પણ માર્ક આમાં જવો ના જોઈએ વિટામિનની અંદર, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો જ્યારે
પરીક્ષાઓ એ કોમ્પિટિશન બહુ જ વધી ગઈ છે. તમારો એક પણ માર્ક જશે તો તમે કટ ઓફમાં નહીં આવી શકો. એટલા માટે વિદ્યાર્થી મિત્રો આ વિટામિન છે તમારે ગોખી જ નાખવાના છે અને માર્ક તમારો જવા દેવાનો નથી. તો હવે આગળ વાત કરીએ. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો જો તમે અમારી ચેનલમાં નવા છો તો ICS મેન્ટર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો. કારણ કે અમે ભરતી રિલેટેડ વિડીયો આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી થાય એવા વિડીયો અમારી ચેનલની અંદર મૂકતા રહીએ છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો મળીએ એક નવા જ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.